નમસ્તે મિત્રો, હું છું સિદ્ધાર્થ છાયા. તો સ્વાગત છે તમારું સિટ ટોક્સમાં. નમસ્તે મિત્રો. 31st હમણાં જ ગઈકાલે જ આ ફિલ્મ રિલીઝ થઈ. બહુ ગંભીર વિષય ઉપર આ ફિલ્મ છે. સમાજને જેને સીધો સ્પર્શ કરે છે એવો આ વિષય છે. આપણે આ જ ફિલ્મના ટીમ સાથે એક પોડકાસ્ટ પણ હમણાં આ અઠવાડિયે કર્યું હતું. એમાંથી આપણને બહુ ઘણી માહિતી મળી કે આ ફિલ્મનો વિષય શું છે અને એમાં શું શું એ લોકોએ ફિલ્મના મેકર્સે એમાં મહેનત કરી છે અથવા તો ક્યાંથી એ સોર્સિંગ કર્યું છે આ વાર્તાનું. તો એના ઉપર આપણે આજે આ રિવ્યૂ કરીશું. નમસ્કાર, હું છું સિદ્ધાર્થ છાયા અને સિટ ટોક્સમાં તમારું ફરીથી સ્વાગત છે. તમે જો ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ગુજરાતી મૂવી અને બીજા બધા એન્ટરટેનમેન્ટના સમાચારો અને રિવ્યૂઝ માટે આ ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી દો. તો વાત કરીએ 31સ્ટની. ગુજરાતમાં એટલે કે આમ જો તો અમદાવાદમાં જ આ સદીની શરૂઆતમાં એક બળાત્કારનો એક એવો કાંડ થયો હતો જેની વિશે આખા ગુજરાતને ખબર પડી હતી. અને આ જે પર્ટિક્યુલર ઘટના હતી એ 31 ડિસેમ્બર એટલે કે 1 અને 31 વચ્ચેની જે નાઇટ હોય ત્યારે જે પાર્ટીઝ વગેરે થતી હોય છે યુવાનો વગેરેમાં એકલા એમાં એક બળાત્કારની ઘટના બની હતી અને તેના પર આખા ગુજરાતમાં આ વિવાદ છવાઈ ગયો હતો. અમદાવાદમાં ઘટના ઘટી હતી અને જેમ કાયમ બને છે એમ મોટા માથાઓ જે હોય છે, જે એવું બનતું હોય છે કે વિક્ટિમ ન હોવાને બદલે એ લોકો પોતે આરોપી હોય છે એવું, અને પછી એને એ લોકો છાવરવા માટે આકાશ પાતાળ એક કરી દેતા હોય છે. આમાં અમુક પોલીસ અધિકારીઓ પણ સંડોવાયેલા હોય છે એમને બચાવવામાં. તો અમુક એવા પોલીસ અધિકારીઓ પણ હોય છે જે કોઈ પણ રીતના આ મામલાની એટલે કે જે કોઈ ગુનો આવો જઘન્ય થયો હોય એના ઊંડાણમાં જઈને એની તપાસ કરવા માટે તૈયાર હોય અથવા તો એ કરી બતાવતા હોય છે. તો આ જ જે ઘટના બની હતી એના પર આ 31st ફિલ્મ છે. ફિલ્મ એકદમ ગંભીર છે અને હું તો કહીશ કે હાર્ડ હિટિંગ ટ્રુથ આપણી સામે લાવે છે. જેમ તમે થંબનેલમાં વાંચ્યું એ પ્રમાણે જેના પર વીતે એને ખબર પડે એવી આ પ્રકારની વાર્તા છે જેને આપણી સામે પ્રણવ પટેલે પ્રસ્તુત કરી છે. જ્યારે પણ કોઈ સ્ત્રી સાથે આવું થાય ત્યારે એ તો સહન કરે છે પણ સાથે સાથે એના કુટુંબીઓ પણ સહન કરે છે. જેની સાથે બળાત્કાર થયો હોય એ તો શારીરિક માનસિક રીતના ભાંગી જ પડે છે, પણ તેની સાથે સાથે તેના ભાઈ બહેન, તેના માતા પિતા, બીજા ઘરના જે નજીકના હોય એ બધાને પણ આ બધા ટ્રોમામાંથી પસાર થવું પડતું હોય છે. એ શું હોય છે? પ્લસ જ્યારે માનવતાની, જ્યારે હૂંફની, જ્યારે કંપનીની, હું કહું છું એ શબ્દ કદાચ અસ્થાને છે પણ કોકના સાથની જરૂર હોય છે ત્યારે જ એ નથી મળતો. આ સાથ સહકાર જે છે એ કાયદાના જે રક્ષકો છે એની પાસેથી મળવો જોઈએ, એ નથી મળતો. આ સાથ સહકાર કુટુંબીઓ પાસે મળવો જોઈએ, એ કદાચ ક્યારેક નથી મળતો. આ સાથ સહકાર મિત્રો, આડોશી પાડોશીઓ પાસેથી મળવો જોઈએ, એ નથી મળતો. આ બધી જ વાત આ એક 31st ફિલ્મમાં કરવામાં આવી છે. અહીંયા ભ્રષ્ટ પોલીસ અધિકારી તરીકે ચેતન દહિયા એમણે જે છાપ છોડી છે પોતાની એક્ટિંગ દ્વારા એ કમાલ છે. એટલે એવું બહુ ઓછું બને છે આપણી ગુજરાતી ફિલ્મોમાં કે કોઈ વિલનને જોઈને આપણને ત્રાસ થઈ જાય. વિલનનું કેરેક્ટર ભજવનાર વ્યક્તિની એ ફરજ હોય છે કે આપણને ત્રાસ પમાડે. ચેતન દહિયા એમાં એકદમ સફળ થાય છે. અને એમનું કહે ને કે ખંધાપણું, એમનું ભ્રષ્ટ આચરણ, આ બધું એ અદ્ભુત રીતના ઉભારે છે. પછી જેના ઉપર બળાત્કાર થાય છે એ કિંજલની ભૂમિકા પ્રાચી ઠક્કર ભજવે છે, જે આપણે જોયું આપણા પોડકાસ્ટમાં. એ પ્રમાણે તેલુગુ મૂવી વધુ કરે છે પણ હવે ગુજરાતી મૂવીઝમાં એમણે એન્ટ્રી લીધી છે.
એમણે જે એમનો ટ્રોમા છે કે જે રીતના એ પસાર થયા છે આખી એ જઘન્ય ઘટનામાંથી, એ એમણે સારી રીતના ઉપજાવી છે. જો કે જે રીતના એમને ફૂટેજ મળવું જોઈએ એટલું મળ્યું નથી એવું મને વ્યક્તિગત રીતના લાગે છે. અને આ બધું જ આ ફિલ્મના લગભગ તમામ કલાકારો સાથે બન્યું છે. શ્રદ્ધા ડાંગર જે ચૈતાલીનો રોલ કરે છે કિંજલની બહેન તરીકે, એને એક વ્યવસ્થિત એમને ફૂટેજ મળ્યું છે. બાકી ચેતન દહિયા મેં કીધું એ પ્રમાણે, પ્લસ આકાશ પંડ્યા અને પરીક્ષિત તમાલિયા, આ લોકો પાસેથી મને બહુ આશા હતી, પણ આકાશભાઈને એટલી બધી આમાં સ્પેસ મળ્યો નથી. એ ફક્ત ચૈતાલીના એટલે કે શ્રદ્ધા ડાંગર જે એમના રિયલ લાઈફમાં જીવનસાથી છે, એમના એક સાથીદાર તરીકે સાથે ઊભા રહેવાનું કામ એમણે કર્યું છે, જે મને વ્યક્તિગત રીતે લાગ્યું કે જે ટેલેન્ટ આકાશભાઈમાં છે એનો પૂરતો ઉપયોગ આમાં થયો નથી. સેમ ગોઝ વિથ પરીક્ષિત ટમાલિયા. પરીક્ષિત સાથે પોડકાસ્ટમાં પણ વાત થઈ હતી અને પછી 1-2 વખત મુલાકાતમાં વાત થઈ છે. એ પ્રમાણે એ એવું કહે છે અને એમની એવી ઈચ્છા છે, ને અત્યાર સુધી એમણે આ રોલ સહિત પૂરી પણ કરી છે કે મારો જે ગયો રોલ છે ને એ મારા આવનારા રોલ કરતાં અલગ જ હશે, એવી રીતના હું ફિલ્મો પસંદ કરવાનો પ્રયાસ કરું છું. પરીક્ષિતભાઈની ગઈ ફિલ્મ હતી કાલે લગન છે, તો એમાં જે રીતનું એમણે કેરેક્ટર ભજવ્યું હતું, કોમિક હતું, એક ફસાયેલા વ્યક્તિનું હતું, એની સામે આ વિલન એટલે સંપૂર્ણ વિલનનો રોલ છે, પણ સમહાવ એમને એ જાતની સ્પેસ અહીંયા આપવામાં આવી નથી. એક પાર્ટ એવો છે કે જેમાં એ પોતાનું વર્ઝન રજૂ કરે છે, કારણ કે જ્યારે કોઈ આરોપી હોય ને, કોઈ પણ હોય, ચોરીનો કેસ હોય કે ખૂનનો હોય, એનું પણ એક વર્ઝન હોય, એની આસપાસના સાથીદારોનું પણ એક વર્ઝન હોય, અને પીડિતનું ને પીડિતાનું વર્ઝન હોય. તો જ્યારે આનું વર્ઝન આપે છે ને ત્યારે એને જે રીતના વર્તન આપ્યું છે પરીક્ષિતભાઈને, એ ની બદલે જો એમની વિલનની સાઈડ જો સહેજ વધુ આપવામાં આવી હોત ને, તો કદાચ એ વધુ ખીલ્યા હોત. કારણ કે એમની જે કલાકારીની જે ટેલેન્ટ છે એ મેં ઘણી નજીકથી જોઈ છે હાલના સમયમાં, એવું કહી શકું. એટલે એ અને આકાશભાઈ, આ બંને મને એવું લાગે છે કે વેસ્ટ ગયા છે, આ મારું માનવું છે. પ્લસ પ્રશાંત બારોટ, હેમાંગ દવે, આ બધાના નાના નાના રોલ છે. પ્રશાંત બારોટ એ પેલા જે કહેવાય ને મોટા માણસ, એનો રોલ કરે છે, અને હેમાંગભાઈ છે એ વકીલનો રોલ કરે છે બચાવ પક્ષના. તો એમનું પણ મતલબ કામ એટલું બધું નથી. જ્યાં તકલીફ પડે છે ને, વિપુલ વિઠલાણી પણ આમાં છે વકીલ તરીકે. ફિલ્મમાં જ્યારે મધ્યાંતર આવે છે ને, એ મધ્યાંતર એટલે જેને હવે આજકાલ લોકો આજની જનરેશનમાં ઇન્ટરવલ બ્લોક કહે છે, એ બહુ હાર્ડ હિટિંગ છે. કારણ કે એ પોઈન્ટ ઉપર કોઈ જ બેકગ્રાઉન્ડ મ્યુઝિક નથી, કોઈ જ ડાયલોગ નથી, ફક્ત દ્રશ્ય છે. ત્યારે તમે સહેજ અંદરથી હલી જાઓ છો. પણ પછી જેના પર આશા હતી કે હવે જે કોર્ટરૂમ ડ્રામા આવશે, હું ઇન્વર્ટેડ કોમાસ એટલે કહું છું, કારણ કે ફિલ્મોમાં જ્યારે કોર્ટરૂમ હોય ને ત્યારે એની સાથે ડ્રામા એટેચ થાય છે, કે નાટકીયતા હોય. અહીંયા મેકરની એવી કદાચ ઈચ્છા હશે કે હું જે ટ્રુથ છે અથવા તો જે ગંભીરતા છે વિષયની, એનાથી હું જરાય દૂર ન થાઉં. કદાચ ત્યાં તકલીફ પડી ગઈ. દામિની, આમાં પણ ગેંગ રેપની વાત હતી, પણ જ્યારે કોર્ટરૂમ આવે છે ને ત્યારે અમરીશ પુરી અને સની દેઓલનો જે એપિક સીન છે એક કરતાં વધુ, એને કારણે દામિની વધુ ઉપડી હતી. અહીંયા આપણે જોઈએ ને 31st તો કોર્ટરૂમ ડ્રામા એ કોર્ટરૂમ જ લાગે છે. એટલે કે ખરેખર તમે અદાલતમાં જઈને તમે બેસો ને તો તમને કાર્યવાહીમાં કંઈ નાટકીયતા ન લાગે. અહીંયા જે પ્રમાણે કોર્ટમાં થતું હોય એવી જ રીતના વકીલો છે, જજ છે. તો એ જે છે ને એણે આ ફિલ્મ સાથે ક્યાંક કોઈ જગ્યાએ અન્યાય કર્યો છે એવું મને લાગે છે. જો અહીંયા સારી રીતના નાટકીયતા લાવવામાં આવી હોત, વિષય ભલે ગંભીર છે પણ કંઈક હાસ્ય, ક્યાંક કટાક્ષ, આવું કંઈક હોત ને તો આ ફિલ્મ
બહુ ઊંચા લેવલ સુધી જઈ શકી હોત. બાકી મેં કીધું એ પ્રમાણે શ્રદ્ધા ડાંગર છે, ચેતન દહિયા છે, આ બધાની એક્ટિંગને સ્પેસ વધુ મળ્યો છે, અમુકને નથી મળ્યો. પણ આખી ફિલ્મને જો જોડી રહેલી રાખે છે ને તો એ હિતુ કનોડિયા છે. હિતુ કનોડિયાનો ફૂલ ફ્લેજેડ રોલ છે અને એસીપી એટલે જે આપણે હિન્દી ફિલ્મોમાં પણ જોતા હોઈએ છીએ કે એક એકદમ ઓનેસ્ટ ઇન્સ્પેક્ટર અથવા તો ઓનેસ્ટ પોલીસ અધિકારી કેવો હોય અને એની સાથે જ્યારે કોઈ ખરાબ થાય અથવા તો એને કોઈ ભ્રષ્ટ કરવાનો પ્રયાસ કરે તો એનો આક્રોશ કેવો બહાર આવે, આ બધા જ રૂપ અને પોતાની જે ફરજ જે છે કેસને સોલ્વ કરવાનો અને કોર્ટમાં એને જીતાડવાનો, એના માટેની જે એની ઝીલ હોય છે અથવા તો એની જે ઉત્કંઠા હોય છે એને કેવી રીતના પૂરી કરવી, આ બધું જ હિતુભાઈએ બહુ જ સરસ રીતના દેખાડ્યું છે. એમની ડાયલોગ ડિલિવરી કહો કે અમુક એમના એક્સપ્રેશન્સ કહો એક બે સીનમાં, એમાં એ છવાઈ જાય છે. તો ઓલ ઇન ઓલ આ એક હાર્ડ હિટિંગ ટ્રુથ છે. મેં કીધું એ પ્રમાણે કોર્ટરૂમ ડ્રામા સરસ રીતના આવી શક્યો હોત, ત્યાં સહેજ તકલીફ પડી ગઈ છે ફિલ્મમાં. એટલે એવું લાગે કે ઇન્ટરવલ પછી ફિલ્મ થોડી હલી જાય છે અથવા તો એના લેવલથી નીચે પડી જાય છે. 2 કલાક 20 મિનિટનું આમની આ મૂવી છે તો કદાચ થોડી નાટકીયતા લાવત તો જે છેલ્લો અડધો પોણો કલાક છે એમાં જે કદાચ એકનું એક જોઈને આપણને કંટાળો આવે છે એ કદાચ ના આવત. બાકી આ પ્રયાસ માટે, આ સત્ય બહાર લાવવા માટે, એક અલગ પ્રકારની ગુજરાતી ફિલ્મ લાવવા માટે આપણે પ્રણવભાઈ પટેલનો તો આભાર માનવો જ જોઈએ કે એમણે આ હિંમત કરી અને આ ફિલ્મ બનાવી એવા સમયે જ્યારે ગુજરાતી દર્શકોને કંઈક એક પ્રકારનું જોઈએ છે એવી માન્યતા ચાલી રહી છે. તમને આ રિવ્યૂ કેવો લાગ્યો એ તમે મને કમેન્ટમાં જરૂર કહેજો. આપણે આવતા અઠવાડિયાથી બધું નવું લાવી રહ્યા છીએ, તો ચેનલને સબસ્ક્રાઈબ તો જરૂર કરજો. બીજા કોઈ મૂવી વિશે અથવા તો બીજી કોઈ વેબ સિરીઝ વિશે તમારા મંતવ્ય મને કમેન્ટમાં કહેજો. બીજું તમારે શું જોવું છે એ પણ મને કહેતા રહેજો. ત્યાં સુધી ફરીવાર મળીએ, ત્યાં સુધી સિદ્ધાર્થ શાહને આજ્ઞા આપો અને તમને બધાને મારા તરફથી આવજો.